અત્યારે શિયાળામાં કોથમીર લીલી તાજી અને ખૂબ જ સસ્તી મળે, ત્યારે આપણે તેનો મેક્સિમમ ઉપયોગ છે ને તે લીલી ચટણી બનાવવામાં જ કરતા હોઈએ. અને લીલી ચટણી છે ને તે 12 મહિના ચાટ ફરસાણ બધામાં જોઈએ જ. પણ જેવો ઉનાળાની શરૂઆત થાય ત્યારથી લઈ અને ચોમાસું પૂરું થાય ને ત્યાં સુધી કોથમીર એટલી મોંઘી મળે ને કે ના પૂછો વાત. અને વળી ગમે એટલી મોંઘી કોથમીરની ગ્રીન ચટણીનો કલર છે ને તે શિયાળામાં આવે ને તેવો આવે જ નહીં. તો કિચન સિરીઝમાં આજે આપણે કોઈ પણ જાતના આર્ટિફિશિયલ કલર અને ફ્લેવરના ઉપયોગ વગર એકદમ નેચરલ ગ્રીન ચટણીનું પ્રીમિક્સ બનાવીએ. આ પ્રીમિક્સ એક વખત બનાવી અને સાચવી લો ને પછી 12 માસ ગમે ત્યારે માત્ર 1 મિનિટમાં જ એ સ્વાદ અને કલરની ગ્રીન ચટણી ઇન્સ્ટન્ટ બનાવી શકીએ. તો આ ગ્રીન ચટણીના પ્રીમિક્સ જોતા પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન છે ને તે પ્રેસ કરી દેજો, જેથી કિચન સિરીઝ પર દરરોજ મુકાતી ઉપયોગી રેસીપીના નોટિફિકેશન તમને તુરંત જ મળી જાય. આજે અહીં મેં 500 ગ્રામ લીલી મોટા પાનવાળી અને મોટી દાંડીવાળી કોથમીર લીધી છે. આમ તો અત્યારે કોથમીર છે ને તે એકદમ તાજી અને ચોખ્ખી જ આવે છે, છતાં પણ આ કોથમીરમાં જો અંદર પીળાશ પડતો કે ખરાબ થયેલ પાન હોય ને તો તે અલગ કરી નાખશું. તેની સાથે મેં 100 ગ્રામ તીખા લીલા મરચાં લીધા છે. જો તીખા સુરતી મરચાં વાપરવા હોય ને તો 50 ગ્રામ લેવાના. તેની સાથે 100 ગ્રામ આદું લઈશું અને 4 થી 5 દંડી મીઠા લીમડાના લઈશું. હવે પ્રથમ કોથમીરની જોડી ખોલી અને તેમાંથી આ રીતે મૂળ સહિત દાંડી લઈ આ રીતે એક એક દાંડી લગભગ પોણા ભાગ સુધીની લઈ લઈશું. પાન સાથે આ દાંડી પણ એકદમ કૂણી હોય છે અને ફક્ત પાન જ નહીં પણ આ દાંડીને લીધે ચટણીનો સ્વાદ બહુ સરસ આવે છે. આ રીતે લગભગ પૂણી દાંડી કોથમીર કાઢી લઈશું અને બધી મોટી દાંડી વચ્ચે નાનો એકદમ કૂણો ભાગ હોય ને તે પણ કાઢી લેવાનો છે, જે સ્વાદમાં બહુ જ મીઠો લાગે છે. અહીં જુઓ, હવે બધી કોથમીર વીણાઈ ગઈ છે અને એક પણ પાન ખરાબ નથી. તો હવે વીણેલી કોથમીરમાંથી થોડી થોડી કોથમીર છે ને તે એક પાણી ભરેલા ઊંડા વાસણમાં ઉમેરી અને એકદમ ઘસી અને સાફ કરશું. અહીં આ રીતે પાણીમાં ઘસી અને કોથમીર સાફ કરવી ખૂબ જરૂરી છે, જેથી તેમાં ચીપકેલ માટી કે ઝીણો કચરો હોય ને તે દૂર થઈ જાય. હવે પાણીથી સાફ થઈ ગયેલી આ કોથમીરને એક ચોખ્ખા કિચન નેપકિન પર રાખી અને પોળી કરી દેવાની છે. આ રીતે ધીમે ધીમે કરી કોથમીરને પાણીમાં સાફ કરી લઈશું અને ત્યાર પછી આ રીતે ફેલાવતા જવાનું છે. બધી કોથમીર ફેલાવાઈ જાય ને એટલે હવે બીજા કિચન નેપકિનને ઉપર પાથરી અને હળવા હાથે બધી કોથમીરને કોરી કરી લેવાની છે. અહીં લગભગ બધી કોથમીર છે તે હવે કોરી થઈ ગઈ છે. તો હવે બધા ધાણાને એક ડીશમાં લઈ લઈશું. હવે કોરી થયેલ કોથમીરમાંથી થોડી એવી કોથમીરને લઈ આવા મોટા નાના ટુકડામાં કટ કરી લેવાની છે. અહીં જુઓ, મેં એકદમ રફલી જ આ ધાણા કટ કર્યા છે. હવે કટ થયેલા આ ધાણાને આપણે એક ચોખ્ખા અને કોરા કિચન નેપકિન પર ફેલાવી દઈશું. આ રીતે દૂર દૂર સમારેલી કોથમીરને ફેલાવી દેવાની છે. આ કોથમીર ફેલાવાઈ જાય ને એટલે આ જ રીતે આપણે બીજી કોથમીરને પણ આ રીતે દાંડીથી થોડી ઝીણી સમારી લઈશું. કારણ કે મેં આગળ કહ્યું તેમ કોથમીરની દાંડીમાં પણ એટલો સરસ સ્વાદ હોય છે. દાંડી પતલી ઝીણી સમારાઈ જાય ને એટલે કોથમીરના પાન છે ને તે રફલી ચોપ કરી લઈશું. સમારેલી આ કોથમીરને પણ આપણે કિચન નેપકિન પર ફેલાવી અને બીજી કોથમીર સાથે ઉમેરી દઈશું. અહીં હવે બધી કોથમીર ફેલાવી લીધા પછી કિચન સ્ટેન્ડ પર અથવા તો પંખા નીચે 2 થી 3 દિવસ સુકાવા માટે રાખી દેવાની છે. પરંતુ આ કોથમીરને આપણે તડકામાં નહીં રાખવાની, નહીં તો તેનો ગ્રીન કલર છે ને તે પીળો પડી જશે. માટે યાદ રાખીને જ આ કોથમીરને છે ને તેને ઘરની અંદર જ સૂકવવાની. હવે આપણે લીધેલા તીખા મરચાંને લઈ અને સીઝર વડે આ રીતે ડીટીયું કાઢી લઈશું અને ત્યાર પછી મરચાંને આવા રાઉન્ડ ટુકડામાં કટ કરી લેવાના છે. અહીં આપણે મરચાંમાં બીજ દૂર નહીં કરીએ, પણ બીજ સહિત જ મરચાંના ટુકડા કરતા જઈશું. મરચાંના ટુકડા કર્યા પછી એ જ રીતે આદુની છાલ ઉખાડી ચોખ્ખું કર્યા પછી મીડિયમ સાઇઝની ખમણી વડે આદુને ખમણ કરી લેવાનું છે. અહીં આપણે એકદમ ઝીણું પણ નહીં અને એકદમ થીક પણ નહીં તેવું 100 ગ્રામ આદુનું ખમણ કરી લઈશું. અહીં મીડિયમ સાઇઝના ખમણ કરવાથી જલ્દીથી આ ખમણ સુકાઈ પણ જશે અને આદુનો ટેસ્ટ પણ જળવાઈ રહેશે. હવે બધા આદુના ખમણને ડીશમાં ફેલાવી દઈશું. અહીં હવે લીલા મરચાંના ટુકડા પણ કરી લીધા છે, સાથે એક ડીશમાં લીમડાના પાન પણ કાઢી લીધા છે. આદું પણ ખમણાઈ ગયું છે. પણ આજે લીલી ચટણીનું પ્રીમિક્સ બનાવવું છે, માટે હવે બીજું કિચન નેપકિન લઈશું. હવે લીલા મરચાંના ટુકડા છે ને તેને આ નેપકિન પર ફેલાવી દઈશું. બધા મરચાંના ટુકડા છે ને તે નેપકિન ઉપર લેવાઈ જાય ને એટલે એકદમ અલગ અલગ થાય ને તેવા હાથ વડે મરચાં ફેલાવી દેવાના છે, જેથી મરચાં છે ને તે જલ્દી સુકાઈ જાય. બધા મરચાં નેપકિનમાં ફેલાવાઈ જાય ને એટલે હવે એ જ નેપકિનની એક બાજુની સાઈડમાં
આપણે ખમણ કરેલું આદું પણ ફેલાવી દેવાનું છે. આદુને પણ હાથ વડે એકદમ અલગ અલગ ફેલાવશું, જેથી તેને સૂકામાં ઓછો સમય લાગે. આદું ફેલાવાઈ ગયું છે તો હવે નેપકિનમાં જે સાઈડ બચી હતી ને ત્યાં મીઠા લીમડાના પાન પણ ફેલાવી દઈશું. અહીં જુઓ, એક જ નેપકિન પર આપણે લીલા મરચાં, આદું અને મીઠો લીમડો ફેલાવી દીધા છે. આ બધું આપણે બહાર તડકામાં એટલે કે સનરેઝમાં રાખશું, જેથી તે જલ્દીથી સુકાઈ જાય. પણ જો ઘરમાં તડકો ન આવતો હોય ને તો ઘરમાં જે જગ્યાએ ફેન વધારે ચાલતો હોય ને ત્યાં સૂકવી દેવાનું, જેથી કોથમીર સુકાઈને એટલા સમયમાં આદું, લીલા મરચાં અને લીમડો બધું ડ્રાય થઈ જાય. અહીં હવે બધું સુકાઈને 3 દિવસ થઈ ગયા છે. અહીં જુઓ, કોથમીર એકદમ હાથથી વડે ભૂકો થઈ જાય ને તેવી કડક સુકાઈ ગઈ છે અને કોથમીરનો કલર પણ એવો સરસ ગ્રીન જળવાઈ રહ્યો છે, કારણ કે આ કોથમીરને આપણે ઘરમાં સૂકવી હતી. તે જ રીતે અહીં લીલા મરચાં, આદું અને મીઠા લીમડાના પાન પણ એકદમ સરસ સુકાઈ ગયા છે. અને બધું સુકાઈ ગયું ને પછી મેં બધું જ આ ડીશમાં લઈ લીધું હતું. લીલા મરચાં સુકાઈ થોડો કલર ચેન્જ થયો છે, પણ હાથમાં લઈ ભૂકો કરી શકાય તેવા કડક થયા છે. તેનો મતલબ એવો થાય કે મરચાં, આદુમાં ક્યાંય પણ પાણીનો ભાગ ના રહેવો જોઈએ, એવા ડ્રાય થવા જોઈએ. એ જ રીતે આદું પણ હાથથી ભૂકો થઈ જાય ને તેવું સુકાઈ ગયું છે અને મીઠા લીમડાના પાન પણ કડક થયા છે. તો હવે પ્રથમ મિક્સરના ચટણીના જારમાં ડ્રાય થયેલા આદું, મરચાંના ટુકડા અને મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે. આ ત્રણેય વસ્તુ ઉમેરાઈ જાય ને એટલે હવે સુકાયેલા ધાણા એટલે કે કોથમીર પણ ઉમેરી દઈશું. કોથમીર છે ને તે ધીરે ધીરે કરી અને બધી જારમાં સમાઈ જાય ને તે રીતે ઉમેરી દેવાની છે. અહીં બધી કોથમીર જારમાં સમાઈ ગઈ છે. તો હવે તેમાં 3 ટીસ્પૂન જેટલી દાળિયાની દાળ ઉમેરશું. અહીં આ દાળિયાની દાળ છે ને તે થોડી એવી શેકી અને ઉમેરવાની, જેથી દાળિયાનો સ્વાદ છે ને તે મહિનાઓ સુધી એક સરખો જળવાઈ રહે અને સ્વાદ ચેન્જ ન થાય, જેથી પ્રીમિક્સ પણ સારું રહે. તેની સાથે 1 ટેબલસ્પૂન મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું ઉમેરાઈ જાય ને એટલે સાથે 2 ટેબલસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. 2 ચમચી ખાંડ ઉમેરાઈ જાય ને એટલે હવે અડધી ટેબલસ્પૂન આમચૂર પાવડર ઉમેરવાનો છે. ખટાશ માટે આમચૂર પાવડરના બદલે લીંબુના ફૂલ પણ વાપરી શકાય છે, પણ હું લીંબુના ફૂલ છે ને તે ખૂબ જરૂર હોય ને તો જ વાપરું છું, માટે મેં અહીં આમચૂર પાવડર વાપર્યો છે. પણ તમને પસંદ હોય ને તો લીંબુના ફૂલ પણ ઉમેરી શકાય છે. બધું ઉમેરાઈ જાય ને એટલે હવે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને બધું સરસ પીસી લઈશું. મિક્સરમાં પીસ્યા પછી ફરીથી આપણે જારનું ઢાંકણ ખોલશું. ડ્રાય કોથમીર, લીલા મરચાં, આદું, લીમડા અને દાળિયા સાથે ઉમેરેલા બધા મસાલા પીસાઈ એકદમ સ્મૂથ પાવડર તૈયાર થઈ ગયો છે. તો ગ્રીન ચટણીનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. તો આ ચટણીના પ્રીમિક્સને આપણે કાચના એરટાઇટ જારમાં કાઢી લઈશું. પ્રીમિક્સ બની અને તૈયાર છે, પણ અહીં વિડીયો જોવાનું બંધ ના કરતા, કારણ કે હજી આ પ્રીમિક્સનો ઉપયોગ કરી અને આપણે લીલી ચટણી કઈ રીતે બનાવીએ ને તે પણ જોશું. પણ અહીં તમે જોયું ને કે લીલી ચટણીનું આ પ્રીમિક્સ બનાવવા માટે આપણે કોઈ પણ પ્રકારના આર્ટિફિશિયલ કલર કે ફ્લેવર નથી વાપર્યા, છતાં પણ એકદમ સરસ પ્રીમિક્સ બની અને તૈયાર થયું છે. પણ આ ગ્રીન ચટણીના પ્રીમિક્સને યાદ રાખી અને કાચના કન્ટેનરમાં જ પેક કરવાનું, જેથી આ ગ્રીન ચટણીના પ્રીમિક્સનો ઓરિજિનલ ગ્રીન કલર અને ફ્લેવર જળવાઈ રહે. જો પ્લાસ્ટિકના કન્ટેનરમાં પેક કરશો ને તો પ્રીમિક્સનો સ્વાદ અને કલર અમુક સમય પછી ચેન્જ થઈ જશે. પ્રીમિક્સ બધું કાચના કન્ટેનરમાં ભરાઈ જાય ને એટલે ઢાંકણ ઢાંકી દઈશું અને નોર્મલ રૂમ ટેમ્પરેચર પર ડ્રોઅરમાં સાચવી અને રાખી દઈશું. અને જ્યારે પણ ગ્રીન ચટણી ખાવી હોય ને ત્યારે તેમાંથી જોઈતું પૂરતું પ્રીમિક્સ એક બાઉલમાં લઈ લેવાનું છે. અને જ્યારે જોઈએ ને ત્યારે આ ગ્રીન ચટણીના પ્રીમિક્સમાંથી ગ્રીન ચટણી ઇન્સ્ટન્ટ બનાવી લેવાય છે. અહીં આપણે 1 ચમચી પ્રીમિક્સ છે ને તે એક બાઉલમાં લઈ લઈશું. આપણે જે પ્રમાણે ગ્રીન ચટણીની કન્સિસ્ટન્સી રાખવી હોય ને તે પ્રમાણે પાણી ઉમેરી દેવાનું છે અને પછી પ્રીમિક્સમાં પાણી હલાવી અને મિક્સ કરી દેવાનું છે. તમારી નજર સામે જ અડધીથી 1 મિનિટમાં ઓરિજિનલ કલર, ફ્લેવર અને સ્વાદ સાથે ગ્રીન ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો છે ને ચટણીના પ્રીમિક્સમાંથી ગ્રીન ચટણી એકદમ સરળ રીતે બનાવી. એક વખત આ પ્રીમિક્સ બનાવી અને રાખી દઈએ ને પછી 12 માસ આ ચટણી જ્યારે જોઈએ ને ત્યારે બનાવી અને ઉપયોગમાં લઈ શકાય છે. એ જ કોથમીર મરચાંના સ્વાદ સાથે બનતી ગ્રીન ચટણીના આ પ્રીમિક્સ હજી કોથમીરની સિઝન છે ને ત્યાં જરૂરથી બનાવી લેજો. સાથે આ રેસીપી કેવી લાગી ને તે કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. અને આ સાથે આ રેસીપી છે ને એ તમારા ફેમિલી, સગા, ફ્રેન્ડ્સ બધામાં શેર કરજો, કારણ કે આ ગ્રીન ચટણીનું પ્રીમિક્સ બનાવવાની રીત તો ઘરમાં ઉપયોગી છે. ફરી મળશું આવી જ ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.